ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ જોવા મળી છે। જી હા, મહેસાણાથી આ અપડેટ્સ સામે આવી રહ્યા છે। જે રીતે ધોધમાર વરસાદ અને આજ ભારે વરસાદને કારણે મહેસાણામાં જળબંબાકારની સ્થિતિ પ્રવર્તી છે। સવારે 4 કલાકમાં 4 ઇંચ વરસાદ અહીં ખાબક્યો અને આજ 4 ઇંચ વરસાદ વરસતા અહીં ઠેર ઠેર પાણી ભરાયેલા દ્રશ્યો જોવા મળ્યા। તો ભારે વરસાદ અને ધોધમાર વરસાદને કારણે આ વરસાદ મહેસાણા વાસીઓ માટે મુસીબતનો વરસાદ બની ચૂક્યો છે, કારણ કે માત્ર 4 કલાકમાં 4 ઇંચ વરસાદ ખાબકતા અનેક એવા કેટલાય વિસ્તારો જે છે કે જ્યાં અત્યારે માત્ર ને માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે। ઘૂંટણસમા પાણી ભરાયા, જેના કારણસર તમામ લોકોને હાલાકી। તો વધુ માહિતી માટે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા પાયલ। માત્ર 4 કલાકમાં 4 ઇંચ વરસાદ અને તેના કારણસર અત્યારે મહેસાણા વાસીઓનું જનજીવન અસ્તવ્યસ્ત, શું છે અપડેટ? જી ચોક્કસ, વહેલી સવારથી જે મહેસાણામાં ધોધમાર વરસાદ પડ્યો હતો, વીજળી સાથે જે વરસાદ પડ્યો હતો તેના કારણે જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં પાણી ભરાઈ ગયા હતા। મહેસાણા 1 માંથી 2 માં જવાવાળા જે નાળા છે તે પણ ફૂલ પેક થઈ ગયા હતા અને રાહદારીઓને મોટી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો। મહેસાણા અમદાવાદ હાઈવે જે છે તે પણ આખો ભરાઈ ગયો હતો, જેના કારણે લોકોને ટ્રાફિક જામના સમસ્યા જે છે તે ભોગવવી પડી હતી અને જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં વરસાદ પડ્યો છે। છેલ્લા 4 કલાકમાં 4 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે મહેસાણા જિલ્લામાં। જી બિલકુલ, 4 ઇંચ વરસાદ તો વરસ્યો છે, પરંતુ કયા કયા વિસ્તારો એવા છે કે જ્યાં વધુ જળભરાવ થયો છે અને તેના કારણસર લોકોને પણ હવે હાલાકી પડી રહી છે? જી ચોક્કસ બેલેજી કહી શકાય કે મહેસાણાનું જે પાલિકા તંત્ર છે તેની ઘોર બેદરકારી કહી શકાય કે પાણીનો નિકાલ થવા માટેની કોઈ વ્યવસ્થા નથી કરી। જે શહેરી વિસ્તાર છે ત્યાંના જે નીચાણવાળા વિસ્તારો છે, સોસાયટીઓ છે, તે અત્યારે હાલમાં જે કે ભરપૂર પાણીથી ભરાઈ ગઈ છે। જે લોકો વસવાટ કરે છે તે લોકોને પણ પાણી ભરાતા તેમને મુશ્કેલીનો સામનો કરવો પડે। ગટરો જે છે તે પાણી સાથે ઉભરાઈને બહાર આવે છે, જે પાણી નિકાલ થવો જોઈએ તેની જગ્યાએ બહાર પાણી નીકળે છે અને જે દુર્ગંધ મારતી હોય છે તેના કારણે પણ લોકો હાલાકીનો સામનો ભોગવી પડ્યા છે। જી બિલકુલ પાયલ, 4 કલાકમાં 4 ઇંચ વરસાદ અને આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે હજુ પણ 2 દિવસ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ તરફથી, એટલે તંત્રની કામગીરી અહીં થઈ છે કે કેમ? ઘણા બધા સવાલો ઉભા થઈ રહ્યા છે। જી ચોક્કસ કહી શકાય કે મહેસાણા નગરપાલિકાની પ્રી મોન્સૂન જે પ્લાન છે તે પાણીમાં ધોવાયો છે તેવું કહી શકાય, કારણ કે મહેસાણાની જે શહેર વિસ્તાર છે તે ગટરોની કોઈ સાફ સફાઈ નથી કરવામાં આવી। કોઈ પ્રકારનું પ્રી મોન્સૂન પ્લાનની જે કહી શકાય કે કોઈ કામ જ કરવામાં નથી આવ્યું, જેના કારણે જો આનાથી પણ વધુ વરસાદ પડશે તો મહેસાણામાં કદાચ લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી આવશે તેવી પણ પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે। જી પાયલ, ખૂબ ખૂબ આભાર તમામ માહિતી આપી, અપડેટ્સ આપ્યા તે બદલ। તો માત્ર 4 કલાકના વરસાદે જ અહીં મુસીબત નોતરી છે, મુસીબતનો વરસાદ આ મહેસાણા વાસીઓ માટે, કારણ કે સવારનો વરસાદ અને ધોધમાર વરસાદે જ ઠેર ઠેર પાણી ભરાયેલા દ્રશ્યો સર્જાયા છે। વહેલી સવારમાં જ તમામ મહેસાણા વાસીઓ માટે મેઘરાજા નવી મુસીબત લઈને જ આવી ગયા, કારણ કે જે જળભરાવ થયો છે તેના કારણસર રાહદારીઓને હાલાકી, વાહન ચાલકોને હાલાકીનો સામનો અત્યારે કરવો પડી રહ્યો છે। તો મહેસાણાના આ દ્રશ્યો લગાતાર અમે આપને બતાવી રહ્યા છીએ। અલગ અલગ વિસ્તારના દ્રશ્યો છે, મોટાભાગે કેટલાય એવા રહેણાંક વિસ્તાર છે કે જ્યાં વધુ પાણી ભરાવાને કારણે અત્યારે લોકોની તકલીફ વધી ગઈ છે અને અમુક જગ્યાએ જે ગંદુ પાણી પણ વરસાદી પાણીમાં ભળી જવાને કારણે હવે રોગચાળાની ભીતિ પણ અહીં સેવાઈ રહી છે।